હેલો ફ્રેન્ડ્સ, તમે અમારી ચેનલને પહેલી વખત જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાર બાજુમાં બેલ આવશે, તેના પર ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે અને સવારે 8 વાગે અમારા ડેઇલી વિડીયોની તમને માહિતી મળશે. ગુજરાતનો આણંદ જિલ્લા વિશેની માહિતી, તેના વિશે આપણે દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી એવી માહિતી મેળવવાની છે અને દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં સરળ અને સચોટ રીતે તમને યાદ રહી શકે તેવી માહિતી. પ્રશ્ન નંબર 1. આનંદગીરી ગોસાઈની 9મી સદીમાં આ શહેરની વસાવ્યું હતું. 14 ડિસેમ્બર 1964ના રોજ સરદાર પટેલના માર્ગદર્શન હેઠળ એશિયાની સૌથી મોટી ડેરી અમૂલ ડેરીની આણંદમાં આવેલી છે. કહે છે એશિયાની સૌથી મોટી ડેરી કઈ છે? તો આણંદ. તે ક્યાં આવેલી છે? આણંદમાં આવેલી છે. અમૂલ ડેરી છે તે. 2 નંબર. NDDB નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ અને IRB ઇરમાનું મુખ્ય મથક કયો છે? તો આણંદ છે. 3 નંબર. વલ્લભ વિદ્યાનગરની સ્થાપના ભાઈ પટેલે કરી હતી. ભાઈ કાકા તરીકે પણ ઓળખવામાં આવે છે, તેણે કરી હતી. 4 નંબર. સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરમાં આવેલી છે. 5 નંબર. ગુજરાતમાં સૌ પ્રથમ ઇજનેરી કોલેજ વલ્લભભાઈ વિદ્યાનગરમાં સ્થપાઈ હતી. વિશ્વકર્મા વિદ્યાલય છે તે. 6 નંબર. બોરસદ સત્યાગ્રહ 1923માં થયો હતો, જે રાત્રે બજાર ખોલવામાં આવી હતી. ત્યારે બોરસદ સત્યાગ્રહ માટે રાત્રે બજાર ખોલવા માટે તેના કારણે. 7 નંબર. બોચારણમાં સ્વામિનારાયણ સંપ્રદાયના અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું મુખ્ય મથક છે. 8 નંબર. ધોવારણ ગુજરાતનો સૌથી મોટો તાપ વિદ્યુત મથક થર્મલ પ્રસિદ્ધ છે. 9 નંબર. ખંભોળજ ખ્રિસ્તી ધર્મનું તીર્થસ્થાન છે. નિરાધારોની માતા અને આરોગ્ય માતાનું ધામ પણ આવેલું છે ખંભોળજમાં. 10 નંબર. લુણેજ ગુજરાતમાં સૌપ્રથમ ઈસવીસન 1958માં ખનિજ તેલ મળ્યું. આ ગેસ દુર્ઘટનામાં તાપ વિદ્યુત મથકોનો પૂરો પાડવામાં આવે છે. 11 નંબર. ખંભાતનું જૂનું નામ સ્તંભતીર્થ હતું. 12 નંબર. ખંભાતથી 5 કિલોમીટર દૂર વહોરાઓનું માટેનું યાત્રાધામ કાકાની કબર આવેલી છે. 13 નંબર. ખંભાતની સૂતરફેણી પ્રખ્યાત છે. સારસાનું સંત કેવળ મંદિર પ્રસિદ્ધ છે. 15 નંબર. વડવાળી વાવ આવેલી છે ખંભાતમાં. કઈ જગ્યાએ વડવાળી વાવ ક્યાં આવેલી છે? ખંભાતમાં. 16 નંબર. ગુજરાતમાં સૌથી વધુ ગ્રામીણ સાક્ષરતા 83.85% આણંદમાં આવેલ છે. 17 નંબર. કરમસદમાં સરદાર પટેલનું વતન છે. 18 નંબર. ગુજરાતમાં તળાવ દ્વારા સૌથી વધુ સિંચાઈ આણંદ અને ખેડા જિલ્લામાં થાય છે. 19 નંબર. ખંભાતમાં અકીકનો પોલિશ કરવાનો ઉદ્યોગ વિકસ્યો છે. 20 નંબર. બોચાસણનું નામ બુચેશ્વર મહાદેવ પરથી પડ્યું હતું. 21 નંબર. આણંદની રચના 2 ઓક્ટોબર 1997ના રોજ ખેડામાંથી થઈ છે. ક્યાંથી? આણંદની રચના કઈ જિલ્લામાંથી થઈ છે? તો ખેડા જિલ્લામાંથી. ક્યારે? 2 ઓક્ટોબર 1997માં. હવે આણંદ જિલ્લામાં આપણે મહત્વના સવાલ વિશે માહિતી મેળવી. આણંદ શહેરની સ્થાપના કોણે કરી હતી? તો આનંદગીરી ગોસાઈએ કરી હતી. 2 નંબર. અકીક અને તાળાવ ઉદ્યોગ માટે કયું શહેર જાણીતું છે? ખંભાત. 3 નંબર. દેશના ખ્યાતનામ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ IRMA ક્યાં આવેલું છે? તો છે આણંદમાં. ત્યાર પછી ખંભાતનું જૂનું નામ શું છે? તો સ્તંભ તીર્થ. NDDની સ્થાપના કોણે કરી હતી? તો લાલ બહાદુર શાસ્ત્રી. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ નું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો આણંદમાં. 6 નંબર. ગુજરાતની પ્રથમ ઇજનેરી કોલેજ કઈ છે? તો આણંદમાં નજીક આવેલી છે. તે વલ્લભી વિદ્યાનગરમાં શરૂ કરી હતી. કોને? વિદ્યાનગરી તરીકે ઓળખવામાં પણ આવે છે. 7 નંબર. ગુજરાતનું કયું સ્થળ શ્વેત ક્રાંતિના મુખ્ય મથક તરીકે ઓળખવામાં આવે છે? તો આણંદ. કોણે શ્વેત ક્રાંતિના મુખ્ય મથક કોણ છે? શ્વેત ક્રાંતિના તો ડોક્ટર વર્ગીસ કુરિયર. 8 નંબર. અમૂલ ડેરી ક્યાં આવેલી છે? આણંદમાં. એશિયાની સૌથી મોટી ડેરી છે તે. 9 નંબર. ગુજરાતનું સૌથી મોટું વિદ્યુત મથક કયું છે? તો ધોવારણ.
10 નંબર અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું મથક કયા છે? તો બોચાસણમાં. 11 નંબર મુખ્ય મથક કયો છે આણંદનું? તો આણંદ જ આવશે. તેમના તાલુકા કેટલા છે આણંદના? તો 8 તાલુકા છે. આણંદ, ઉમરેઠ, તારાપુર, ખંભાત, પેટલાદ, સોજિત્રા, આંકલાલ અને બોરસદ આ તેના મુખ્ય તાલુકા છે 8. મુખ્ય નદીઓ કઈ કઈ છે? સાબરમતી અને મહી મુખ્ય તેની નદીઓ છે. 14 નંબર આણંદ જિલ્લાની સરહદ ખેડા, વડોદરા, ભરૂચ અને અમદાવાદ 4 જિલ્લાને સરહદ પડશે છે. કે ખેડા, વડોદરા, ભરૂચ અને અમદાવાદ. તો મિત્રો કેવો લાગ્યો તમને અમારા વિડીયો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.